સચિવાલય પરીક્ષા રદ થવા મુદ્દે એક મહત્વની ખબર મળી રહી છે. ડેપ્યુટી સીએમ નીતિન પટેલે નિવેદન કર્યું છે, ધોરણ 10 અને ધોરણ 12 બોર્ડની પરીક્ષા બાદ બિન સચિવાલયની પરીક્ષા લેવાનું વિચારી રહ્યા છીએ. તો સરકાર તરફથી આ મહત્વપૂર્ણ પ્રતિક્રિયા, સીસીટીવી પરીક્ષા કેન્દ્રો પર જ પરીક્ષા લેવાનો સરકાર વિચાર કરી રહી છે. ઉલ્લેખનીય છે કે અગાઉ બિન સચિવાલયની પરીક્ષાને લઈ ચોરી અને પેપર ફોડીના સીસીટીવી સામે આવ્યા હતા, ત્યારબાદ આંદોલન છેડાયું અને પરીક્ષા રદ કરાઈ હતી. ત્યારે હવે ફરી એક વખત સરકાર ધોરણ 10 અને 12 ની બોર્ડની પરીક્ષા પૂર્ણ થયા બાદ પરીક્ષા લેવાનું વિચારી રહી છે. સંવાદદાતા નિકુંજ વધુ વિગતો આપશે. જી નિકુંજ. ખાસ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે વિધાનસભા ગૃહની અંદર આ નિવેદન આપ્યું છે કે ધોરણ 10 અને ધોરણ 12 ની બોર્ડ પરીક્ષા બાદ બિન સચિવાલય ક્લાર્કની પરીક્ષા રાજ્ય સરકાર યોજશે, મતલબ બોર્ડ સેવા પસંદગી મંડળ થ્રુ યોજાશે તે પ્રકારનું વિચારી રહી છે. અને ખાસ મહત્વની વાત નાયબ મુખ્યમંત્રીએ કહી છે કે હવે માત્ર સીસીટીવી સજ્જ જે પરીક્ષા કેન્દ્રો છે ત્યાં જ આ પરીક્ષા લેવાશે. મહત્વનું છે કારણ કે ચોરીના અને પેપર ફૂટવાની કઈ ઘટના બની હતી, આપે કહ્યું તેમ આંદોલન પણ છેડાયું અને ત્યારબાદ હવે સરકાર સતત બની છે અને તેને લઈને સીસીટીવી જ્યાં કેન્દ્રો હશે કે જ્યાં સીસીટીવી લાગેલા છે તેનું મોનિટરિંગ થઈ શકે તેવા પરીક્ષા કેન્દ્રો હશે ત્યાં જ હવે બિન સચિવાલય ક્લાર્કની ફરી પરીક્ષા લેવાશે. અને ખાસ ડેટ હજી ડિક્લેર નથી થઈ, પરંતુ એક હિન્ટ આપી છે કે ધોરણ 10 અને ધોરણ 12 ના બોર્ડ પરીક્ષાઓ રદ પૂરી થયા બાદ બિન સચિવાલય ક્લાર્કની પરીક્ષા જે છે તે ગુજરાત બોર્ડ સેવા પસંદગી મંડળ દ્વારા યોજાય તે પ્રકારનું રાજ્ય સરકાર આયોજન કરી રહ્યું છે. જી ધન્યવાદ નિકુંજ, વિગતો આપવા બદલ. તો સરકાર ફરી એકવાર તૈયાર થઈ છે અને સંકેત મળ્યો છે વિધાનસભા ગૃહમાં. ડેપ્યુટી સીએમ નીતિન પટેલે ઇશારો કરતા કહ્યું છે કે બિન સચિવાલયની પરીક્ષાને લઈ સરકાર આયોજન કરી રહી છે અને આગામી ધોરણ 10 અને 12 ની બોર્ડની પરીક્ષા પૂર્ણ થયા બાદ જે કેન્દ્રોમાં સીસીટીવી લાગેલા છે તે કેન્દ્રો પર જ પરીક્ષા લેવાશે. આ જ અંગે પ્રતિક્રિયા મેળવીએ સામાજિક કાર્યકર્તા પ્રવીણ રામ, એબીપી અસ્મિતા સાથે જોડાયા છે. પ્રવીણ સ્વાગત છે, શું કહેશો આખરે હવે સરકાર આંદોલનો થયા, પેપર ફૂટ્યા, પુરાવા સામે આવ્યા બાદ જાગી છે અને સીસીટીવી જે કેન્દ્રો પર છે ત્યાં જ પરીક્ષા યોજશે, સૌથી પહેલી પ્રતિક્રિયા શું છે આપની? ચોક્કસથી, ગઈકાલે આમ તો નાયબ મુખ્યપ્રધાન દ્વારા પહેલા એવી જાહેરાત કરવામાં આવી હતી કે જ્યાં સુધી રાવનો કોર્ટમાં નિરાકરણ નહીં આવે ત્યાં સુધી પરીક્ષાઓ નહીં લેવાય, તમામ પરીક્ષાઓ સ્થગિત કરવામાં આવશે. પરંતુ ગઈકાલે અમારા દ્વારા, હું હોય, યુવરાજસિંહ જાડેજા હોય, ભાઈ હિતેશભાઈ પટેલ હોય, તમામે સાથે મળી અને જે પ્રેસ કોન્ફરન્સ કરી અને 16 તારીખ સુધી સરકારને અલ્ટિમેટમ આપ્યું હતું અને 16 તારીખ સુધીમાં સરકાર કોઈ યોગ્ય જાહેરાત ન કરે તો 17મી તારીખે અમે ગાંધીનગરની અંદર મહાઆંદોલનની એક જાહેરાત કરી. તેમને ધ્યાનમાં લઈને નાયબ મુખ્યમંત્રી દ્વારા આજે ગૃહમાં જે વાત કરવામાં આવી છે કે બોર્ડની પરીક્ષા બાદ બિન સચિવાલયની પરીક્ષા લેવામાં આવશે તો એ વાતને આવકારીએ છીએ, પણ એ વાત તાત્કાલિક ધોરણે એમની અંદર અમલીકરણ થાય, સાથે સાથે ટેટ અને ટાટના વિદ્યાર્થીઓ જે છે સિલેક્શન થઈ ગયું છે, એના ડોક્યુમેન્ટ વેરિફિકેશન થઈ ગયા છે, એમની વાત પણ અટકીને પડી છે અત્યારે, એમની અંદર પણ સરકાર તાત્કાલિક ધોરણે ઠરાવ નિરાકરણ કરી અને જે ટેટ અને ટાટના વિદ્યાર્થીઓ છે એમના પ્રશ્નનું પણ નિરાકરણ કરે એવી સરકારને નમ્ર અપીલ કરી છે. જી પ્રવીણ, ઉમેદવારોનું શું વલણ છે હાલ? ઉમેદવારો હાલની જે પોઝિશન પ્રમાણે જોઈએ તો ઉમેદવારોનું માનસિક મનોબળ ઘણા અંશે તૂટી ગયું હતું, પરંતુ સરકારે માની લો કે આજે બિન સચિવાલય ક્લાર્કની પરીક્ષાની તારીખ જાહેર કરવાની વાત કરી હોય તો એક ઉમેદવારોની અંદર બિન સચિવાલય વર્ગમાં જે લોકો મહેનત કરતા હતા એના માટે એક ઉત્સાહનો માહોલ હશે, એના માટે તૈયારી માટેનો સમય મળશે. બિલકુલ, ધન્યવાદ અમારી સાથે જોડાવા બદલ.